वेलकम बैक निश्चित करी अन्य समाचारों पर। तो राजकोटना भायावदरमां बीजेपी युवा प्रमुख पर जीवलेण हुमलो। बीजेपी युवा प्रमुख हार्दिक रामाणीए एसी नो हप्तो न भरता 8 शख्सोए गर्दा पाठुनो मार मार्यो। गाळो आपी जानथी मारी नाखवानी धमकी पण आपी। हार्दिक रामाणीए बजाज फाइनांस नो एसी नो हप्तो 2400 नो भरवानो बाकी हतो। जे हप्तानी उघाणी करवा आवेला शख्सोए बेफाम गाळो आपी मार मार्यो अने जानथी मारी नाखवानी धमकी पण आपी हती। जेना विरुद्ध हार्दिक रामाणीए फरियाद नोंधावी छे। हाल समग्र मारामारीना लाइव दृश्यो सीसीटीवीमां कैद थया छे अने तेना आधारे पोलीसે વધુ તપાસ હાથ ધરી છે। રાજકોટની આ ઘટના કે જ્યાં ભાયાવદરમાં બીજેપી યુવા પ્રમુખ પર હુમલો કરવામાં આવ્યો, એસીનો હપ્તો ન ભરતા 8 શખ્સોએ આ હુમલો કર્યો છે। હુમલાના દ્રશ્યો પણ સીસીટીવીમાં કેદ થયા છે। સીસીટીવીમાં જોઈ શકાય છે કે કયા પ્રમાણે જે માર મારવામાં આવે છે, જોકે લોકો પણ ત્યાં એકઠા થઈ ચૂક્યા હતા। મારામારીના લાઈવ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે। રાજકોટની આ ઘટના કે જ્યાં બીજેપી યુવા પ્રમુખ પર હુમલો કરવામાં આવ્યો છે, એસીનો હપ્તો ન ભરતા 8 શખ્સોએ આ હુમલો કર્યો હતો। સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે મારી સાથે। અંકિત, જે પ્રમાણે હુમલો કરવામાં આવ્યો છે, સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, ઘટનાને લઈને શું વધુ અપડેટ્સ? ચોક્કસ મિશન, ખાસ કરીને વાત કરવામાં આવે તો રાજકોટ જિલ્લાના ભાયાવદર શહેર ખાતે યુવા ભાજપના જે પ્રમુખ છે હાર્દિક રામાણી, તેમના ઉપર 8 જેટલા વ્યક્તિઓએ હુમલો કર્યો હોવાની ઘટના છે તે સામે આવી છે। સમગ્ર મામલે હાર્દિક રામાણીની ફરિયાદના આધારે ભાયાવદર પોલીસ સ્ટેશન ખાતે રાયોટિંગ સહિતની કલમ હેઠળ કલ્પેશ બારોટ, મયંક વાડોદરિયા, પ્રકાશ ઉર્ફે કારો જોગલ તેમજ 5 અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ છે। સમગ્ર મામલે આજે ભાજપના યુવા નેતા છે હાર્દિક રામાણી, તેમને પોલીસને જણાવ્યું છે કે તેઓ બજાજ ફાઇનાન્સના હપ્તા પર મોબાઈલ લેવેટનું કામ કરે છે અને 17 મે 2023 રોજ સાંજના 8:30 વાગ્યાના અરસામાં તેઓ પોતાની દુકાન પાસે હતા, ત્યારે મયંક વાડોદરિયા, કલ્પેશ બારોટ સહિતના શખ્સો ત્યાં ઘસી આવ્યા હતા અને ત્યારબાદ તેમને માર મારવામાં આવ્યો હતો। ત્યારબાદ તેમના ભાઈ કેનિલ તેમજ દિનેશભાઈ મેદપરા નામના વ્યક્તિઓ મધ્યસ્થી કરતા તેમને માર મારવામાંથી છોડાવેલા હતા અને ત્યારબાદ આ લોકો છે તેમના દ્વારા ધમકી આપતા કહેવામાં આવ્યું હતું કે બાકીના હપ્તા ભરી દેજે, નહીતર તને જાનથી મારી નાખીશું। ત્યારબાદ જે ભાજપના યુવા નેતા છે તેમને સારવાર અર્થે ભાયાવદરની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા। બિલકુલ બિલકુલ અંકિત, આભાર માહિતી બદલ। તો મારામારીના લાઈવ સીસીટીવી ફૂટેજ જે સામે આવ્યા છે, જેને લઈને હાલ તો પોલીસે તપાસ હાથ ધરી છે। ઘરમાં એકલી રહેતી મહિલાઓ માટે ચેતવણીનો કિસ્સો સામે આવ્યો છે। અમદાવાદના આંબાવાડી વિસ્તારમાં રહેતી મહિલાના ઘરે કિન્નરના વેશમાં ગઠિયો આવ્યો અને મહિલાને વિશ્વાસમાં લઈ વિધિ કરવાના નામે દાગીના અને રોકડ રકમ પડાવી ફરાર થઈ ગયો। કિન્નરના વેશમાં આવેલા ઠગે મહિલાને તેના દુઃખ દૂર કરી આપવાની લાલચમાં વિશ્વાસમાં લીધા હતા। દાગીના સહિત રૂપિયા 49,000ની છેતરપિંડી કરી છે, જે અંગે મહિલાએ એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે। પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી છે। કે છે પૈસા મૂકો, ઘીના પૈસા મૂકો, પછી ઘીના પૈસામાંથી 1 રૂપિયો વળી લઈને બીજા પૈસા પાછા આપે એવી રીતે આપણો વિશ્વાસ લીધો, પણ પછી વળી કે 32,000 મૂકો ને કંઈક વિધિ કરવાની ને એમ કરીને કે જાઓ તમે જ્યાં પૈસા નાખશો, હાથ નાખશો ને ત્યાં પૈસા મળશે, કે બે પોટલી વળાવી દીધી ને થેલીમાં મુકાઈ દીધી અને કે હવે કે હું વિધિ કરીને આવું છું, તમે જમવાનું બનાવીને રાખજો, કે છે આ રીતે તો જમવાનું અમે તો ઘેર જમવાનું બનાવીને મૂક્યું કે આવશે જમવા માટે, પણ એ તો ગયા તો ગયા, ભાઈ પાછા આવ્યા જ નહીં। એક માસીબા કિન્નરના વેશમાં આવે છે, એને એવું કીધું કે તમારા બધા પ્રોબ્લેમ હું પાણીના રૂપે પી જાઉં, એમાં થોડોક પાણીમાં કંકુ અને ચોખા નાખીને મને આપો એટલે પી જાવ, એટલે પેલા થોડુંક પાણીમાં કંકુ અને ચોખા થોડુંક નાખીને આપ્યો એટલે પેલા માસીબાના વેશમાં આવેલા આરોપી પી ગયા। એ કુલ દાગીના 45,000 ને 4,000 રોકડ રૂપિયા આ રીતે વિશ્વાસમાં લઈ વેશ બદલો કરી અને લઈ ગયા છે, એ બાબતની ફરિયાદ અત્રે દાખલ થયેલી છે। તો G20 સમિટમાં આવેલા વિદેશી ડેલિગેટ્સ સાસણમાં સિંહ દર્શનની મજા માણશે। તેમના સ્વાગત માટે વન વિભાગે ખાસ રંગોળી તૈયાર કરી છે। પીએમ મોદીના બેનરમાં વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે મળી અને કામ કરવાનો સંદેશ આપે છે અને આ રંગોળીમાં G20ના લોગો સાથે ગીરના સિંહને દર્શાવવામાં આવ્યા છે। G20નું ડેલિગેટ્સ સાસણ નજીકના દેવળિયા સફારી પાર્કની મુલાકાત લેશે અને સિંહ દર્શન કરી બપોરે સોમનાથ જવા રવાના થશે।
तो हवे बात करिए जड़ यात्रा नी तैयारी नी। अमदावाद में भगवान जगन्नाथ की रथयात्रा एक उत्सव की जेम मनावाय छे। आ रथयात्रा में मोटी संख्या में भक्तों पण आवता होय छे। आ वर्षे योजानारी 146मी रथयात्रा की तैयारी शुरू कर देवाई छे। परंपरा और नियम प्रमाण आ वर्षे पण रथयात्रा पूर्व जड़यात्रा आयोजन करायू छे। दर वर्षनी जेम आ वर्षे पण गजराज उपरांत जगन्नाथपुरी कारीगरोए तैयार करेला गाड़ाओ साथ आ 4 जूने जड़यात्रा योजाशे। साबरमती नदी सोमनाथ पुदर आरा सुधी थी 108 कलश में भगवान अभिषेक अर्थे जल लावशे। वाजते गाजते भजन मंडली साथ योजना जड़यात्रा विशेष महत्व धरावे छे। भगवान ने आ गर्मी ऋतु में शरीर पर ठंडक रहे ए रीते एक अभिषेक ने एक भावना ए रीते करवामां आवती होय छे। अने भगवान महोत्सव रथयात्रा एक बहु मोटो महोत्सव है। एना अनुसंधान में पण भगवान ने एक विशेष विधि थी अभिषेक करवामां आवतो होय छे। तो नदी नु पूजन करी संतो महंतो नी उपस्थिति मा गजराज मळद गादा तजा पादिकाओ अने 108 कलश साथे कायम आ जड़यात्रा नु आयोजन कराय छे। 108 कलश मा लावेला जळ थी भगवान ने जळाभिषेक करावाशे अने त्यार बाद भगवान गजवेश धारण करशे। रथयात्रा विविध विधिओं की शुरुआत आ जड़यात्रा थी कराय छे। लोकोनी आस्था नु केन्द्र गणाती आ रथयात्रा नी तैयारीओ मंदिर तरफ थी शुरू कराय छे। आ वर्षे योजानारी रथयात्रा माटे भक्तोमां अत्यारथी ज अनेरो उत्साह जोवा मळी रह्यो छे। तो समाचारोमां हाल बस आटलुं ज, मने रजा આપશો। નમસ્કાર। सुहाना मसाले बनाए पनीर मजेदार। सुहाना मसाले बनाए पनीर मजेदार। वसंत मसाला, शुद्धता ऐसी ममता जैसी। राज्य सरकार ने वर्ग 3 परीक्षा पद्धति में धरखम फेरफार। हवे 2 स्तर में लेवाशे परीक्षा। प्रीलिम परीक्षा पास उम्मीदवारों ने लेवाशे मुख्य परीक्षा। गुजरात में गर्मी प्रकोप यथावत। अमदावाद में गर्मी येलो अलर्ट। 41 डिग्री सुधी रही सके गर्मी पारो। स्टेच्यू ऑफ यूनिटी खाते आज थी 3 दिवसीय चिंतन शिविर। मुख्यमंत्री भूपेन्द्र पटेल करावशे शिविर प्रारंभ। गृहमंत्री अमित शाह आज थी 2 दिवस गुजरात प्रवासे। विविध कार्यक्रमों में आपशे हाजरी। आज रात्र जामनगर जशे। नमस्कार, न्यूज सिटिंग गुजराती में आपनु स्वागत छे अने आपनी साथे हूं छु मित्तल। फर वात करीशु सौप्रथम सिद्धपुर में मळेला मानव अवशेषोनी। तो पाणी माथी मानव अवशेषो मळवा अंगे रहस्य हवे वधु घेरायुं छे। कारण के पाटणना सिद्धपुरनो बनाव वधु रहस्यमय बन्यो छे। शहेरनी एक युवती गुम होवानो समाजनो दावो छे। तो गुम युवतीना अवशेषो होवानो परिवारजनोनो दावो छे। आ तपासमां पाणीनी टांकी पासेथी दुपट्टो पण मळी आव्यो छे। परिवारजनोए गुम युवतीनो दुपट्टो होवानो दावो कर्यो छे। पाणीनी टांकी तरफ जती युवतीना सीसीटीवी फूटेजनो फोटो पण सामे आव्यो छे। तो पोलीसने टांकीथी थोड़े दूरना सीसीटीवी फूटेज पण हाथे लाग्या छे। आ सीसीटीवीमां एक युवती मो पर दुपट्टो बांधी जती जोवा मळी रही छे। ज्यारे गुम युवतीना माता पिताना डीएनए अने अवशेषोनो पीएम रिपोर्ट आव्या बाद समग्र घटनानुं चित्र स्पष्ट थई जशे।
પીવાના પાણીની પાઇપમાંથી જે માનવ અંગો મળી આવ્યા છે તેને લઈને પણ હાલ દાવો કરવામાં આવી રહ્યો છે અને વધુ હવે રહસ્ય અકબંધ થઈ રહ્યું છે. એક પરિવારે ગુમ યુવતી અંગે મોટો દાવો કર્યો છે. ડીએનએ રિપોર્ટ આવ્યા બાદ માનવ અવશેષોનું સત્ય હવે બહાર આવશે. ટાંકી તરફ જતી યુવતીના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તે ફૂટેજને લઈને પણ તપાસ હાથ ધરાય છે, કારણ કે પાણીની ટાંકી તરફ એક યુવતી જતી હોય તેવું જોવા મળી રહ્યું છે અને તે સ્થળેથી એક દુપટ્ટો પણ મળી આવ્યો છે. સીસીટીવી ફૂટેજ મળેલા દુપટ્ટા અંગે પરિવારે દાવો કર્યો છે તો ડીએનએ રિપોર્ટ બાદ માનવ અવશેષોનું સત્ય બહાર આવશે. માતા પિતાનો ડીએનએ રિપોર્ટ કરવામાં આવી રહ્યો છે. તમારી સાથે સંવાદદાતા અશરફજત જોડાઈ ગયા છે. અશરફ, ઘટનાને લઈને શું વાત કરવામાં આવે, આપના સુધી શું વધુ જાણકારી મળી રહી છે, ઘટનાને લઈને શું વધુ અપડેટ્સ? હા મિત્ર, ચોક્કસથી જણાવી દઉં કે જે રીતે સિદ્ધપુર શહેરમાંથી પીવાના પાણીની પાઇપલાઇનમાંથી જે માનવ અવશેષો મળ્યા હતા જેનું રહસ્ય અકબંધ હતું, પરંતુ છેલ્લા બે દિવસથી જે રીતે એલસીબી ટીમ પાટણ પોલીસ જે તપાસ કરી રહી છે ત્યાં થોડીક એવી કડીઓ હાથ આવે છે જેના કારણે જે માનવ અવશેષો મળ્યા છે તેનું રહસ્ય ક્યાંક ખુલી શકે. કારણ કે સિદ્ધપુર શહેરની જો વાત કરી તો એક બાજુ જે માનવ અવશેષો મળ્યા છે, બીજી બાજુ 7-5 એટલે કે આશરે 10-12 દિવસ પહેલાં સિદ્ધપુર શહેરમાંથી એક યુવતી ગુમ હતી. જો કે એલસીબી ટીમે માનવ અવશેષો મળ્યા તે દિશામાં તેમજ યુવતી જે ગુમ છે તે બંને દિશામાં એક સાથે તપાસ હાથ ધરી છે, જેમાં પોલીસને થોડી કડીઓ જે આ કેસમાં જે સાથ આપી શકે તેવી આશા લાગે છે. એમાં ચોક્કસ કહીએ જે યુવતી ગુમ હતી તે ગુમ યુવતી જે પાણીની ટાંકીમાંથી જે અવશેષો મળવાની બાબત છે તે તરફ રાત્રિના સમયે જઈ રહી હતી એટલે કે પાણીની ટાંકીથી થોડે દૂરના જે સીસીટીવી હાથ આવ્યા છે તેમાં એક યુવતી દુપટ્ટો બાંધીને જઈ રહી છે. સાથે એલસીબી ટીમને જે પાણીની ટાંકીમાં જે તપાસ કરી હતી ત્યાંથી પણ એક દુપટ્ટો તેમજ એક બંગડી મળી આવી હતી. ત્યારે પોલીસે આ દુપટ્ટો અને બંગડી જે યુવતી ગુમ છે તેના પરિવારને બતાવવામાં આવી હતી. ત્યારે પરિવારજનોએ જે બગડી જે તો ના ઓળખી શક્યા, પરંતુ જે દુપટ્ટો હતો તો ક્યાંક જે ગુમ યુવતી હતી તેનો દુપટ્ટો છે તેવું સામે આવી રહ્યું છે. એટલે ચોક્કસ કહીએ કે જે રીતે એક બાજુ માનવ અવશેષો મળ્યા છે, બીજી બાજુ જે યુવતી ગુમ છે તે બંનેનો ક્યાંક હવે આ રહસ્ય ઉકાઈ લઈ શકે છે. પરંતુ પોલીસ પણ આ બાબતે ગંભીરતા લઈ રહી છે. કોઈ પણ ઉતાવળું પગડું પોલીસ ભરવા નથી માંગતી, કારણ કે બારીકાઈથી તપાસ કરી હતી. બીજી બાજુ જે યુવતી ગુમ છે તેને માતા પિતાના બ્લડ સેમ્પલ લઈ અને ડીએનએમાં મોકલવામાં આવ્યા છે. બીજી બાજુ અવશેષોનો પણ પીએમ રિપોર્ટ થઈ રહ્યો છે અને ફોરેન્સિક રિપોર્ટ પણ થઈ રહ્યો છે. એટલે ચોક્કસ કહીએ કે સમગ્ર ઘટના છે જે માનવ અવશેષો મળ્યા છે તેમજ જે યુવતી ગુમ છે આ તમામ બાબતોનું રહસ્ય ત્યારે જ ઉકેલી શકાશે જ્યારે જે ગુમ યુવતીના માતા પિતાના ડીએનએનો રિપોર્ટ તેમજ જે અવશેષો મળ્યા છે તેનો ફોરેન્સિક રિપોર્ટ તેમજ પીએમ રિપોર્ટ આવશે ત્યારે જ આ બંને જે માનવ અવશેષોનો રહસ્ય છે તે ક્યાંક ઉકેલાઈ શકે છે. બિલકુલ અશરફ, આભાર માહિતી બદલ. તો હાલ જે રહસ્ય વધારે ઘેરાતું જઈ રહ્યું છે, પરંતુ હવે જે ડીએનએ ટેસ્ટ માતા પિતાનો કરવામાં આવ્યો છે તેને લઈને રિપોર્ટ જ્યારે બહાર આવશે ત્યારે જાણી શકાશે. પીવાના પાણીની પાઇપમાંથી માનવ અંગો મળી આવ્યા અને તેને લઈને વધુ તપાસ હાલ તો હાથ ધરાય છે, પરંતુ રહસ્ય વધુ ઘેરું બન્યું છે. યુવતી ગુમ થઈ અને ત્યારબાદ માનવ અવશેષ સાથે એક દુપટ્ટો પણ તે ઘટનાસ્થળેથી મળી આવ્યો અને ત્યારબાદ હવે સીસીટીવી હાથે લાગ્યા છે. સીસીટીવીમાં એક યુવતી જઈ રહી હોય તેવું સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જો કે ઘટનાસ્થળેથી યુવતીનો દુપટ્ટો મળી આવ્યો છે, પરિવારનો દાવો છે અને તે દાવાને લઈને જ હાલ માતા પિતાના ડીએનએ ટેસ્ટ પણ કરવામાં આવ્યા છે. તેનો રિપોર્ટ બહાર આવશે ત્યારે જ સમગ્ર વિગત જાણી શકાશે. હાલ જે વધારે રહસ્ય ઘેરું બનતું જઈ રહ્યું છે, કારણ કે માનવ અવશેષ સાથે એક દુપટ્ટો પણ મળી આવ્યો હતો. તો પાટણના સિદ્ધપુરમાં પાઇપમાંથી મળેલી લાશ અને ગુમ યુવતીનું કોકડું ગૂંચવાયેલું છે. એક તરફ પોલીસ લાશના ડીએનએ ટેસ્ટના પરિણામની રાહ જોઈ રહી છે, તો બીજી તરફ સિંધી સમાજની ગુમ યુવતીના પરિવારજનો પોલીસની ઉદાસીનતાને લઈને પણ નિરાશ છે. સિંધી સમાજની ગુમ યુવતીના 7 મહિના રોજ લગ્ન હતા. એક તરફ લગ્નની ધામધૂમથી તૈયારીઓ થઈ રહી હતી ત્યારે સાંજે 7 વાગે મંદિરે દર્શન કરવા ગયેલી યુવતી અચાનક ગુમ થઈ જાય છે. પાઇપલાઇનમાંથી જે લાશ મળી તેમાં એક દુપટ્ટો પણ મળી આવ્યો હતો જે ગુમ યુવતીનો હોવાનું તેની નાની બહેન જણાવી રહી છે. ત્યારે પોલીસ પણ અત્યારે કોઈ ઉતાવળીઓ નિર્ણય કરવાથી બચી રહી છે. જ્યારે ગુમ યુવતીની માતાનું સેમ્પલ પણ લેવામાં આવ્યું છે જેનાથી મળેલી લાશ સાથે ક્રોસ ચેક કરી શકાય. હવે સૌ કોઈની નજર આવનારા ડીએનએ ટેસ્ટના પરિણામ ઉપર છે.
वो 7 तारीख को मंदिर का बोल के निकली थी 7:30 बजे, उसके बाद वो रिटर्न घर पे ही नहीं आई है। हमने उसी टाइम चारों साइड ढूंढने की प्रयास किया है, उसके बाद हमको कुछ पता नहीं चला, तो हमने पुलिस में दिया है कि हमको फटाफट ये कुछ पता चले इसका। आ छोकरी नो मैं सांझे जती रही थी मंदिर में दर्शन करवा, लेकिन आ मंदिर में नहीं गई, बीजी जगह जती रही। हमें क्या गई ये कसू खबर नहीं, पण आ छोकरी बहुत सारी हती, कदी बाहर निकलती नहीं। आज मार दिवस थे जे मारी सिस्टर लवीना बे दिनेश कुमार हरवाणी गुम थेल छे, एना 12 तारीखे मेरेज हता, ए मंदिर नु गईने गईल छे 7:30 वागे सांजे 7 तारीखे, अजी सुधी परत फरी नथी, अमने न्याय आपो। तो हवे वात चिंतन शिबिर नी। तो आज थी स्टेच्यू ऑफ यूनिटी टेंट सिटी 2 खाते राज्य सरकार की त्रिदिवसीय चिंतन शिबिर नु आयोजन करवामां आव्युं छे। आज सांजे 4 वागे मुख्यमंत्री भूपेन्द्र पटेल हस्ते चिंतन शिबिर नु उद्घाटन थशे, ज्यारे आ शिबिर में सीएम भूपेन्द्र पटेल सहित मंत्रिमंडल सभ्य सचिवों अग्रसचिव जिला कलेक्टर डीडीओ महानगर कमिश्नरो खाता वड़ाओ सहित 230 जेटला महानुभावों जोड़े। आ शिबिर में मुख्य 5 विषयों पर चर्चा कर आरोग्य पोषण शहरीकरण और माळखाकीय विकास सरकारी और तमाम स्वायत्त संस्थाओं कर्मचारी तालीम क्षमता निर्माण शिक्षण में गुणात्मक सुधारो तेवज ग्रामीण विस्तारों में माळखाकीय विकास क्षमता निर्माण जेवा विषयों पर चिंतन करवामां आवशे अने जे माटेनी तैयारीओ तंत्र द्वारा पूर्ण करवामां आवी छे। तो हाल मारी साथे संवाददाता दीपक जोड़ाई गया छे, शुं वधु जानकारी आपना सुधी मळी रही छे अने जे बैठक अने शिबिर योजावानी छे तेमां कया मुद्दे वधारे चर्चा करवामां आवी शके छे? बिल्कुल, आपणे वात करीए जो जे छे ते आजे स्टेच्यू ऑफ यूनिटी टेंट सिटी 2 खाते जे चिंतन शिबिर योजावा जई रही छे। आ चिंतन शिबिर में खास करीने आजे सांजे जे आपणा राज्यना मुख्यमंत्री भूपेन्द्रभाई पटेल छे जेओ 4 वागे जेनु उद्घाटन करवा जई रह्या छे, ते खास कही शकाय के जे 5 मुद्दाओ छे जे राज्यना 5 मेन मुद्दाओ छे ए मुद्दाओ पर चर्चाओ थवा जई रही छे। एमां खास वात करीए तो जेमां पोषण शहरीकरण माळखाकीय विकास सरकारी अने तमाम स्वास्थ्य संस्थाओ कर्मचारी तालीम अने संतानी शिक्षण गुणवत्ता सुधारा लेवा 5 जे मुद्दाओ छे मुद्दा पर चर्चा थई रही छे। खास वात करीए तो आज शिबिर योजावा छे, ई शिबिर में हाल जे जोवा जईए तो जे सरकारना तमामे तमाम जे डीडीओ कलेक्टरशीओ छे मंत्रीमंडळ छे जेमां 230 जेटला जे महानुभावो छे जे हाजर रहेवाना छे, एटले कही शकाय के जे स्टेच्यू ऑफ यूनिटी पासे टेन सीटी 2 बनाववामां आवी रही छे। आ टेन सीटी 2 खाते आजे चिंतन शिबिर योजावा जई रही छे जेनुं उद्घाटन सांजे રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલ 4 વાગે કરવા જઈ રહ્યા છે। સાથે વાત કરીએ તો હાલ ગાંધીનગરથી જે ટીમ રવાના થઈ છે, મંત્રીમંડળ રવાના છે, કલેક્ટર શ્રીઓ જે રવાના થયા છે, જેઓ વોલ્વો બસમાં બાય રોડ આવી રહ્યા છે, એટલે હાલ જે આપણા રાજ્યના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ છે જેઓ પણ જે બસમાં જ આવી રહ્યા છે, એટલે જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે જેઓ 12:00 થી 1:00 ગાડામાં આવી પહોંચશે અને ત્યારબાદ 4 વાગે જેઓ છે જેઓ ઉદઘાટન કરશે, ત્યારબાદ તેમની ટી લંચ છે અને ટી લંચ બાદ સાંજે જે જે નર્મદા આરતી છે નર્મદા આરતીનો લાવો લેશે। જી બિલકુલ દીપક, આભાર માહિતી બદલ। તો 10મી શિબિર યોજાઈ રહી છે। કેવડિયામાં સરકારની 10મી ચિંતન શિબિર યોજાઈ રહી છે, જેમાં મંત્રીઓ અધિકારીઓ પોતાની કારને લઈને નહીં જાય। આ ચિંતન શિબિરમાં શિબિર સ્થાને વોલ્વો બસમાં જઈ રહ્યા છે મંત્રીઓ અને અધિકારીઓ। સાથે ચિંતન શિબિર માટે એકતાનગર પહોંચવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં મંત્રીમંડળના મંત્રીઓએ એસટીની વોલ્વો બસમાં સામૂહિક પ્રવાસ રૂપે પ્રસ્થાન કર્યું હતું। ગાંધીનગર, અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટથી વોલ્વો બસમાં જવા રવાના થયા મંત્રીઓ અધિકારીઓ માટે ગાંધીનગરથી વોલ્વો ઉપડી છે। મંત્રીઓ માટે મંત્રી નિવાસસ્થાનેથી વોલ્વો બસ ઉપડી, જ્યારે ઉત્તર ગુજરાતના કલેક્ટર ડીડીઓ માટે અમદાવાદથી વોલ્વો ઉપડી, મધ્ય ગુજરાતના વડોદરા, જ્યારે સૌરાષ્ટ્ર કચ્છ માટે રાજકોટથી વોલ્વો ઉપડી। ચિંતન શિબિરની પરિકલ્પનામાં વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત તે દૃષ્ટિકોણ તે અભિગમને સામે રાખી આપણા વહીવટીતંત્ર ટીમ ગુજરાત કઈ રીતે આમાં
क्या क्या क्षेत्रों में आगळनी कामगिरी सारी रीते धपावी शके तेना चिंतन राज्यना समग्र चूंटायेली सरकारी पांख वहीवटी पांख साथे मळीने 3 दिवस सुधी अनेक विषयों पर चिंतन करीशुं। तो हवे बात रखड़ता श्वान ना त्रासनी। सूरत में श्वान नो आतंक वधी रह्यो छे अने श्वान ना करड़वाथी हड़कवा उपड़ता युवती नु मौत निपजू छे। मोराबागड़नी 18 वर्षीय युवती नु हड़कवाथी मौत थयुं छे। हड़कवाना लक्षणों बाद गणतरीना कलाकोमां युवती नु मौत निपजू छे। 6 महीना बाद युवती में हड़कवाना लक्षणों जणाया हता। 6 महीना पहला युवती ने श्वाने बचकु भर्युं हतुं। डॉक्टरोए कागळ पर लखाण लखी रचा आप्यानो पण आक्षेप थई रह्यो छे। छ महीना पहला युवती ने श्वान बचकू भरू थू। जयरे सूरत ना किस्सो कि ज्या श्वान नो आतंक सतत वधी रह्यो छे। 6 महीना पहला युवती ने श्वान करड्यू हतू। श्वान करड़वाथी हड़कवा उपड़ता युवती नु मौत निपजू छे। 18 वर्षीय आ युवती नु हड़कवाथी मौत थयुं छे। लक्षणों बाद गणतरीना कलाकों बाद ज्या युवती नु मौत निपजू छे। जो कि 6 महीना पहला युवती ने श्वाने बचकू भर्यु हतू अने ज्यारे हड़कवाना लक्षणों हवे आ युवती में जोवा मळ्या अने युवती नु मौत निपजू छे। सूरत में रखड़ता श्वान नो आतंक दिवसे ने दिवसे वधी रह्यो छे। तो सूरत में वधु एक सगर्भानु हार्ट एटेकना कारणे मौत थयानी आशंका हाल जोवा मळी रही छे। नवा गामना डिंडोली विस्तार में 36 वर्षीय महिला ने 3 महिनानो गर्भ हतो। जेना कारणे सवारे अचानक तेणे गभरामण थवा लागी हती। जेना कारणे तेमने तात्कालिक सिविल हॉस्पिटल में लई जवामां आव्या हता, परंतु तेमने हॉस्पिटल में मृत जाहेर करवामां आव्या हता। त्यारे आ समग्र मामले डॉक्टरे हार्ट एटेकनी आशंका जणावी छे, परंतु साचुं कारण जाणवा माटे महिलाने पीएम माटे खसेडવામાં આવી હતી। તો આ સમગ્ર ઘટનાના કારણે મહિલાનો પરિવાર શોકાતુર બન્યો હતો। સામાજિક બહિષ્કારનો ભોગ બનેલ પરિવારની પુત્રીએ આપઘાતનો પ્રયાસ કર્યો છે। વલસાડના મરોડી ગામમાં નાદ જાતના વાડાએ એક દીકરીને ઝેરી દવા પીવા માટે મજબૂર કરી। યુવતીની માતાએ 35 વર્ષ પહેલા મહારાષ્ટ્રના રવિન્દ્ર બારિયા નામક યુવક વ્યક્તિ સાથે લગ્ન કર્યા હતા। ત્યારે બારિયા ગામ જ અને સમાજના આગેવાનોએ પરિવારને નાત બહાર કાઢ્યું હતું। આ પરિવાર સાથે સંબંધ રાખનારને પણ સામાજિક બહિષ્કારની ધમકી પણ અપાતી હતી। પરિવારની લગ્ન લાયક થયેલી બે પુત્રીઓના લગ્ન આડે સમાજના જ કેટલાક આગેવાનો વિઘ્ન ઉત્પન્ન કરી હોવાની યુવતીએ આપઘાતનો પ્રયાસ કરતા ચકચાર મચી ગઈ છે। સમાજ સ્વીકારે નહીં તો પરિવારે મુસ્લિમ કે ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવાની પણ ચીમકી આપી હતી, છતાં કોઈ મદદ નહીં મળતા આખરે હતાશામાં પરિવારની પુત્રીએ આપઘાતનો પ્રયાસ કરતા આખરે પોલીસ પણ દોડતી થઈ છે। જેવી રીતે બીજી દીકરાનું લગ્ન થયું એવી રીતે અમે પણ મારી દીકરાના હસી ખુશીથી લગ્ન કરવા માંગતા હતા, બીજું અમે કશું કોઈ પણ માંગતા નહોતા। નોટમાં એ જ લખેલું હતું કે મેં આજે જિંદગીથી હારી ગઈ, ગામવાળા મને સુખેથી જીવવાની લઈ, એ જ આશા છે કે અમારી સાથે જે મતભેદ થયા કરે ને કે અમારા કોઈ રિલેટિવ અમારી ઘેરે નહીં આવી શકે કે અમે કોઈની ઘેરે નહીં જઈ શકે, બસ આ જે છે ને કરતા એ બસ રોક કરવા, એમ બીજું કાંઈ નહીં, અમે કશે આવવાની માંગી કોઈના પાસે કંઈ નહીં, બસ એ જ ફ્રીડમ છે એવું ને, અમારી ફ્રીડમ કેમ છે નહીં લીધી કે અમારી ઘેરે કોઈ આવી નહીં શકે, અમે ક્યાંથી જાય નહીં શકીએ। એ દીકરી અમારા સમાજની, એમણે જે આત્મહત્યાનો પ્રયત્ન કર્યો છે એ ખરેખર દુઃખદ ઘટના છે। અમને આ લગ્ન નથી કરવા લેતા એવું પણ નથી, અમે એમને કીધું છે કે તમે લગ્ન કરી દેજો અને તમારા લગ્નમાં કોઈ આવનાર રોકતા હોય તો અમને કહો કે કોઈ રોકાણ પણ નહીં થશે। હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો। એવું